गत 31 ऑक्टोबर 2013 ना रोज बलात्कार गुजारी हत्या करी फेंकी देवायेली नवसारीनी युवतीना आरोपीओने झड़पी पाड़वामां निष्फळ निवडेली पोलीसनी कामगीरीना विरोधमां युवतीना परिवारजनो सहित ग्रामजनो आगामी दिवसोमां आंदोलन करशे तेम जणावी रह्या छे। गत 31 ऑक्टोबर 2013 ना रोज नवसारीना खापरवाड़ा गामनी युवती पर अमानुषी रीते बलात्कार गुजारी तेनी हत्या करी लाशने फेंकी देवाता ग्रामजनोमां रोष जोवा मळी रह्यो छे। जो कि आटलो मोटो बनाव बन्याने बे महिनाथी वधु समय वीती गयो होवा छतां पण आज दिन सुधी आरोपीओने झड़पी पाड़वामां पोलीस निष्फळ रहेता युवतीना परिवारजनो अने ग्रामजनोमां पोलीसनी कामगीरी सामे रोष जोवा मळी रह्यो छे अने तेथी आगामी दिवसोमां पोलीस सामे आंदोलन वधु वेगवंत बने तेमां कोई बे खेतर त्यार मने खबर पड़ी पछी मैं બે કલાક પછી આવ્યા પોલીસ વાળા પોલીસ તરફથી તમને સર્ચ સગર કેવો મળે છે મારી બેબીને સવારે એના પપ્પા 5:25 બાઇક પર મૂકી આવ્યા અને સ્ટેશન સુધી ઉતારી આવ્યા ત્યાંથી ઉતરીને 2-3 મિનિટનું ચાલવાનું તેટલું ચાલીને જટામાં જ આ બનાવ બની ગયો અમને તો 9 વાગે મને તો જાણ થયેલી અમારા કુટુંબ દ્વારા જ જાણ થયેલીને પછી જ ઉટટા પહોંચેલી આ બનાવ બની ગયો પછી સ્થળે પહોંચેલી પણ ત્યાર પછી પોલીસ બી બે કલાક પછી આવેલી વલસાડ નર્સિંગ ટ્રેનિંગ માટે કસ્તુરબા હોસ્પિટલમાં કઈ ટ્રેન પકડીને જવાના હતા 6ની વિરાટ ટ્રેન મરસ્કે સવારે 6ની ટ્રેનમાં જાય અને 3ની મેમોમાં આવે તો આ બનાવ જે બહેનો તેમાં જે પોલીસની ઢીલી નીતિ અને કામગીરી છે એ બાબતમાં તમે કોને કોને રજૂઆત કરી બિલ્લીમોરા પોલીસ સ્ટેશન અને પીએસઆઈ કલેક્ટરને પણ જાણ કરી રેન્ચાઇઝ આઈબી હસમુખભાઈને પણ જાણ કરી પણ અમને હજી કંઈ યોગ્ય ન્યાય નથી મળ્યો હસમુખભાઈને કહેવા માંગો છો ઝડપથી આરોપીને પકડી આપે એવું એ અમને વિશ્વાસ આવે એવું જલ્દી ન્યાય અપાવે એવું કહેવા માંગીએ હા જે દિવસે 31 ઓક્ટોબર 2013ના રોજ પિનલના પપ્પા જે અમારી બહેન છે પિનલ એમના પપ્પા 5:25 સ્ટેશન પર છોડીને આવ્યા હતા સ્ટેશન પર પહોંચવા માટે એમને 1-2 મિનિટનો સમય લાગે છે સ્ટેશન પર પહોંચવા માટે પરંતુ આ એક એમના પપ્પા દ્વારા છોડવામાં આવી બાઇક પરથી પછી 2 મિનિટની અંદર બેઠી મેક્સિમમ 2-3 મિનિટની અંદર એમની સાથે અસામાજિક તત્વો દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો હતો અને કૂતરાપૂર્વક હત્યા કરવામાં આવી હતી હવે જે અમારી પિનલ બેન છે એ વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં એ એઝ એક નર્સિંગ તરીકેની ટ્રેનિંગ લેતી હતી પરંતુ હાલમાં અસામાજિક તત્વો દ્વારા એમની બળાત્કાર રેપ વિથ મર્ડર કરવામાં આવ્યું હતું પોલીસ આ તંત્ર આ બનાવની અંદર સદંતર નિષ્ફળ રહી છે બનાવને તે દિવસે ફરિયાદ કરવામાં આવી હતી પરંતુ પોલીસ 2 કલાક માટે લેટ આવી હતી દિલ્હીમાં પોલીસ સ્ટેશનમાં અમે આ અરજી આપી છે અને ફરિયાદ નોંધાવી છે વલસાડ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે ત્યાર પછી 1 મહિના પછી અમે રિક્વેસ્ટ પણ કરી છે કલેક્ટરને પણ આપણા નવસારી ડિસ્ટ્રિક્ટ અને સુરતથી વાપી સુધીના રેન્જ આઈડી હસમુખ પટેલ કે જેઓ પણ સ્થળ તપાસમાં આવી ચૂક્યા છે પરંતુ પોલીસની હજુ સુધીના તપાસમાં સદંતર નિષ્ફળ છે પોલીસ તપાસ કરી રહી છે એવું નથી કે પોલીસ નથી તપાસ કરી છે પરંતુ એક આયોજનપૂર્વક તપાસ નથી જે પણ તપાસ કરે છે તેમાં કોઈ રિસર્ચ નથી યોગ્ય રીતે રિસર્ચ નથી જે પણ જે શંકાસ્પદ વ્યક્તિ લોકોના જે નામ આપવામાં આવ્યા હતા જે પુરાવા શંકાસ્પદ પુરાવા મળ્યા છે જે ડીવીડી પ્લેયર MP3 સાડી ટિફિન બોક્સ પરંતુ જે એમાં યોગ્ય રીતે એનાલિસિસ થવું જોઈએ જે બનાવની અંદર જે રિસર્ચ થવું જોઈએ પોલીસે યોગ્ય રીતે નથી કર્યું
અને હાલમાં અમે ગુજરાતના ગૃહમંત્રી રજનીકાંત પટેલ અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને પણ અમે એક અરજી આપી છે, ઝડપથી અમને આ બનાવની અંદર સપોર્ટ કરે અને ન્યાય અપાવે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી કહે છે કે ગુજરાત અમાર 6 કરોડ જનતાનો વિજય છે, એક અમારું કુટુંબ છે, એક ઘર છે. જ્યારે દામિની સાથે દિલ્હીમાં થયું હતું ત્યારે ગુજરાતે શીલા દીક્ષિતના વિરુદ્ધમાં દિલ્હીમાં અમને કીધું હતું કે અમારું ગુજરાતમાં છોકરી લોકો રાત્રે પણ આરામથી હરી ફરી શકે છે, સવારે અભ્યાસ માટે જઈ શકે છે, પરંતુ પોતાનું ઘર સમાન ગુજરાતમાં જે છોકરી સવારે અભ્યાસ માટે વલસાડ જાય છે અને તે જાહેરમાં એમની સાથે સ્ટેશન ઉપર બળાત્ કરે છે અને એમની બોડી જે વાડીની ખેતરમાં મૂકી દે છે, ત્યાં ક્યાં છે ગુજરાતમાં એમની સલામતી છે? અને જ્યારે અમે કલેક્ટર જે સંધ્યાબેન ભુલ્લર કે જેમને એક આવેદનપત્ર આપ્યું હતું અને એક આવેદનપત્ર આપ્યું છતાં એક મહિના પછી ફરીથી અમને એક રિક્વેસ્ટ લેટર આપ્યો હતો, તો ત્યારે અમને શું આન્સર આપ્યો હતો કે એમાં હું શું કરી શકું? આગળનું આયોજન શું છે? હવે પછી અમે ગુજરાતના રજનીકાંત પટેલ જે હોમ મિનિસ્ટર છે, ગુજરાતના મુખ્યમંત્રી છે નરેન્દ્ર મોદી, એમને એક લેટર મોકલાવ્યો છે અને જો અમને 10-15 દિવસની અંદર યોગ્ય રીતે સહકાર ના મળે, યોગ્ય ન્યાય ના મળે, તો 31 જાન્યુઆરી સુધી અમે રાહ જોયા છે કે જે બનાવના 3 મહિના પૂરા થાય, ત્યાર પછી એક જ વીકની અંદર અમને સીબીઆઈની તપાસ ના મળે તો અમે એક ઉગ્ર આંદોલન ગુજરાતમાં તૈયાર હશું, જેમાં એક રેલ રોકો આંદોલન હશે, કલેક્ટરની ઓફિસને ઘેરાવો હશે, કે ગુજરાતના ગૃહમંત્રી કે ઓફિસની બહાર પણ અમારે એક અચોક્કસ મુદતને આધારે એક અનશન પર બેસવું પડે તો અમને કોઈ અફસોસ નથી. ખતરનાક ક્રાઇમ થઈ હોવા છતાં પણ ભીલીમોરા પોલીસના પેટનું પાણી હલતું ન હોય અને 2 મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં આરોપીઓ હાથમાં ન આવતા ગ્રામજનોમાં ન્યાય અપાવવા વાળી પોલીસ પરથી જ વિશ્વાસ ઉઠી ગયો હોય તેમ લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરુણ કેવટ, S9 ન્યૂઝ, ભીલીમોરા.